ચેપ્ટર નંબર 2 સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ એના અંતિમ થિયરી તરફ જઈએ. અગાઉ આપણે સુવાહકનું સ્થિત વિદ્યુતશાસ્ત્રમાં સુવાહકની જે અસરો હતી એની લાક્ષણિકતાઓ ઘણી બધી જોઈ હતી. એને આજે થોડું રિકોલ કરીને ડાઇલેક્ટ્રિક એક નવો શબ્દ છે તમારા માટે, જેનો ઉપયોગ કેપેસિટરમાં કરવામાં આવે. કેવી રીતે કેપેસિટરમાં કરવામાં આવે એ બધા જ પ્રકારની સમજણ આપણે જુદી જુદી 6-7 થિયરી વડે મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. સુવાહકનું સ્થિત વિદ્યુતશાસ્ત્ર યાદ કરો, એનો ડાયાગ્રામ પણ એનસીઈઆરટીમાં દોરીને આપ્યો છે કે જ્યારે સુવાહકને બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે, કોને? સુવાહકને, ત્યારે એમાં ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર શું થતું? યાદ કરો, વિડીયો પોઝ કરી. એમાં પ્રેરિત થતું વિદ્યુત ક્ષેત્ર જે બાહ્ય ક્ષેત્ર હતું એની વિરુદ્ધ દિશામાં જોવા મળતું હતું. પરિણામી વિદ્યુત ક્ષેત્ર કેટલું મળતું હતું? 0. તો એટલે આપણે એક પ્રોપર્ટી યાદ હતી કે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં સુવાહકની અંદર વિદ્યુત ક્ષેત્ર કેટલું? 0. અહીંયા કંઈક જુદું થાય છે. ડાઇલેક્ટ્રિકની કંઈક અસર જુદી છે. તો ડાઇલેક્ટ્રિકને સમજવા માટે જ આપણને કમ્પેરિઝન કોની આપી? સુવાહકની. સુવાહકમાં શું થતું હતું એક વખત રિકોલ કરી દીધું, તમારા મગજમાં ઉતરી ગયું. એની આકૃતિ એનસીઈઆરટીમાં આપી છે, તમે દોરી શકો. બરાબર. એવી રીતે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં ડાઇલેક્ટ્રિક મૂકીએ તો શું થાય? તો ડાઇલેક્ટ્રિક શું છે? પહેલો પ્રશ્ન. તો એને સાયન્ટિસ્ટ એવું કહે કે ડાઇલેક્ટ્રિક એટલે એવું મટીરીયલ જે ઇન્સ્યુલેટર, અવાહક હોય, જેમાં કોઈ પણ જાતના વિદ્યુતભારો મુક્ત હોતા નથી, છતાં પણ એ પ્રેરિત ડાયપોલ મોમેન્ટ ધરાવે છે. કેવી રીતે ધરાવે છે? આજના 2 લેક્ચર દરમિયાન તમને આ ટોપિક ક્લિયર થશે. તો ડાઇલેક્ટ્રિક એટલે બીજું કંઈ નથી, અવાહક છે. શું છે? અવાહક. એના 2 પ્રકાર છે, ધ્રુવીય અને અધ્રુવીય ડાઇલેક્ટ્રિક. સિક્વન્સમાં આખી થિયરી આપણે જતા નથી, એને કટકે પ્રશ્નો રૂપે તમને સમજાવીશ, જેથી કરીને તમે એનસીઈઆરટી વાંચો તો પણ તમને ખ્યાલ આવે અને એક્ઝામમાં કયો પ્રશ્ન પૂછે તો શું જવાબ લખવો એ પણ તમને આઈડિયા આવે. શરૂઆત કરીએ ડાઇલેક્ટ્રિકની બાહ્ય ક્ષેત્રમાં વર્તણૂક. અહીંયા આપણે એની કમ્પેરિઝન સુવાહક જોડે પણ કરીએ છીએ. એટલે સુવાહકની આકૃતિ અગાઉ આપણે ભણેલા છે, મેં હમણાં ચર્ચા કરી, એટલે તમારા માટે હું એ છોડી દઉં છું. તમારે બંને આકૃતિ દોરવાની જરૂર છે. સુવાહકની અંદર વિદ્યુત ક્ષેત્ર શા માટે શૂન્ય હોય છે એ તમને ક્લિયર છે. હવે બાહ્ય વિદ્યુત ક્ષેત્રને એનસીઈઆરટી આ રીતે બતાવ્યું છે, તમે કોઈ પણ રીતે બતાવી શકો. ચલો, ઓ એટલે આઉટર, બાહ્ય વિદ્યુત ક્ષેત્ર. એમાં શું મૂકવાનું છે? ડાઇલેક્ટ્રિક એટલે અવાહક કોઈ પદાર્થ, અવાહક પદાર્થ મૂકવાનો છે. મૂકી દીધો. ચલો, બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં ડાઇલેક્ટ્રિક મૂકી દીધું. તો ડાઇલેક્ટ્રિકમાં કોઈ ફ્રી ચાર્જ હોતા નથી, મુક્ત વિદ્યુતભાર હોતા નથી કે જેમ પેલામાં મુક્ત ઇલેક્ટ્રોન હોય છે અને એની ગતિના લીધે આપણને કંઈક પરિણામી અસર જોવા મળે. અહીંયા એવું કંઈ હોતું નથી, પણ પ્રેરિત કંઈક થાય છે. અહીંયા જે ચાર્જ પ્રેરિત થાય છે, જોજો ધ્યાનથી, જ્યારે ડાઇલેક્ટ્રિકને બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે ત્યારે એના અણુઓની પુનઃ ગોઠવણી એવી રીતે થાય છે બળના લીધે. આપણે યાદ કરો કે બળ લાગે અને બળના લીધે શું થાય? એની પુનઃ ગોઠવણી થાય છે. એટલે આપણને ખબર છે વિદ્યુત ક્ષેત્ર ધનથી ઋણ તરફ હોય, બાહ્ય વિદ્યુત ક્ષેત્ર, તો અહીંયા ઋણ વિદ્યુતભારો જમા થાય છે અને અહીંયા ધન વિદ્યુતભારો જમા થાય છે. અહીંયા ઋણ જમા થાય છે, અહીંયા ધન. એક છેડે ઋણ, એક છેડે ધન. ઓકે, આ જે વિદ્યુત ક્ષેત્ર થયું એ બાહ્ય વિદ્યુત ક્ષેત્રનો વિરોધ કરે છે? હા, વિરોધ કરે છે. ચલો, બાહ્ય વિદ્યુત ક્ષેત્ર હું તીર બતાવું છું મોટું, જોજો ધ્યાનથી. એને ઈઓ વડે બતાવ્યું. એક નાનું તીર બતાવ્યું જેને હું કહું છું ઈ ઇન. ચલો, ઈઓ એટલે શું? પહેલેથી આપણે ડાઇલેક્ટ્રિકને જ્યારે મૂક્યો, ડાઇલેક્ટ્રિક ચોસલાને અહીંયા મૂક્યું એ પહેલાં જ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર હાજર હતું, જે આ દિશામાં હતું ઈઓથી. હવે એવી રીતે એના ડાઇલેક્ટ્રિકના અણુઓની પુનઃગોઠવણી થઈ કે જેના ઋણ વિદ્યુતભારો અહીંયા ધન હતું એટલે આકર્ષીને આવ્યા અને એના અનુરૂપ અહીંયા ધન વિદ્યુતભારો ભેગા થયા. સરફેસ પર, પૃષ્ઠ પર ભેગા થયા, પૃષ્ઠ પર બંને બાજુ. પણ આ જે બાહ્ય વિદ્યુત ક્ષેત્ર હતું એટલા મૂલ્યનું અંદર વિદ્યુત ક્ષેત્ર પ્રેરિત નથી થતું,
સુવાહકમાં અહીંયા જ એક્ઝેક્ટ ડિફરન્સ છે. સુવાહકમાં બંને કેવું થતું હતું સરખું, માટે પરિણામી ઇફેક્ટ કેટલી મળતી હતી 0. અહીંયા પરિણામી ઇફેક્ટ નોન ઝીરો મળશે. એટલે તમને ખબર છે એક તીર મોટું એરો છે એનું મૂલ્ય મોટું છે 2 ન્યૂટન પર કુલમ હોય તો આ સપોઝ 0.5 ન્યૂટન પર કુલમ થયું, એટલે જમણી બાજુ 2 ન્યૂટન પર કુલમ, ડાબી બાજુ 0.5 ન્યૂટન પર કુલમ હોય તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર ઘટ્યું. પહેલા હતું 2 ન્યૂટન પર કુલમ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર, અને હવે ડાઇલેક્ટ્રિક મૂકવાથી એ અસર કેવી થઈ? ઓછી થઈ. કેટલું થયું? 1.5 ન્યૂટન પર કુલમ. જ્યારે સુવાહકમાં કેટલું થતું હતું? 0 થતું હતું. તો એક્ઝેક્ટલી આ તફાવત છે, અને માટે આપણે અંદર લખી શકીએ કે E આની અંદર તમે આ રીતે લખી શકો. આકૃતિ થોડી મોટી બતાવીએ એટલે તમને એક્ઝેક્ટલી આઈડિયા આવી જાય. એની સરફેસ પર ધન વિદ્યુત ભાર વિતરિત થયેલા છે. ચલો, તો આ ઋણ વિદ્યુત ભારો અહીંયા ધન છે. હવે આપણે લખીએ કે EO અને EE નો સરવાળો કરીશું તો કેવો આવશે? નોન ઝીરો. નોન ઝીરો શા માટે આવે? એક વિદ્યુત ક્ષેત્ર તીવ્ર છે અને બીજું થોડું નબળું છે, એટલે પરિણામી કંઈક વિદ્યુત ક્ષેત્ર જોવા મળશે, અને એ પરિણામી વિદ્યુત ક્ષેત્ર જે જોવા મળશે એના લીધે જે ડાયપોલ મોમેન્ટ હતી ધ્રુવીય અને અધ્રુવીય ડાઇલેક્ટ્રિક, જે હમણાં જ આપણે સમજવાના છે કે કેવા પ્રકારની ગોઠવણી હોય, એ ગોઠવણીને કેવી રીતે ધ્રુવીભૂત કરે છે. અને માટે આપણે જોયું કે અહીંયા જ્યારે ડાઇલેક્ટ્રિકને બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકીએ ત્યારે મળતી પરિણામી અસર, પરિણામી વિદ્યુત ક્ષેત્ર એ નોન ઝીરો હોય છે, ઝીરો હોતું નથી. શું વાહકમાં ઝીરો હતું? ઓકે, ચલો આની પૃષ્ઠ વિદ્યુત ભાર ઘનતા સિગ્મા, અને અહીં સિગ્મા પી લખ્યું છે. આ જગ્યાએ શું લખ્યું છે બુકમાં? સિગ્મા પી. પી શેનો લખ્યો છે? પોલરાઇઝેશન. હમણાં તમને 2 લેક્ચરમાં ખબર પડશે. પોલરાઇઝેશન ગુજરાતીમાં કહેવાય ધ્રુવીભવન. શું કહેવાય? ધ્રુવીભવન. ઓકે, ચલો તો આ આકૃતિ થઈ બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં, ડાઇલેક્ટ્રિક વિદ્યુત ક્ષેત્રમાં ડાઇલેક્ટ્રિકની વર્તણૂક. વિદ્યાર્થી મિત્રો, આવું કેમ કરવામાં આવ્યું? જ્યારે સુવાહક હતું તો આપણને ખબર છે સુવાહક ધન વિદ્યુતભારી પ્લેટ, ઋણ વિદ્યુતભારી પ્લેટ, 2 કેપેસિટરની પ્લેટ વચ્ચે હવા હોય ત્યારે કંઈ કેપેસિટન્સ મળે. પણ અહીંયા વિદ્યુત ક્ષેત્ર પરિણામી ઘટ્યું, એના ભાગરૂપે વિદ્યુત ક્ષેત્ર ઘટે છે તો વિદ્યુત સ્થિતિમાન ઘટશે. સ્થિતિમાન ઘટે છે તો આપણું કેપેસિટન્સનું મૂલ્ય વધશે. એટલે જો કેપેસિટરની 2 પ્લેટ વચ્ચે આવું મટીરિયલ આપણે મૂકી દઈએ, વ્યવહારમાં જોવા મળતા સિરામિક કેપેસિટર, બીજા અનેક પ્રકારના કેપેસિટર આવે છે કે જેમાં 2 સુવાહકોની વચ્ચે જે ડાઇલેક્ટ્રિક હોય છે, વચ્ચે હવા હોતી નથી. આપણને સમજણ માટે અત્યાર સુધીના કેસમાં આપણે વચ્ચે હવા લેતા હતા, પણ એવા પણ દાખલાઓ છે કે જે પ્રેક્ટિકલ વ્યવહાર ઉપયોગ છે, અને માટે ડાઇલેક્ટ્રિક અત્યારે આપણે ભણવાનું છે કે જેનો ઉપયોગ કેપેસિટન્સ વધારવા માટે થાય છે. ઓકે, એ પણ આપણે જોઈશું આવનારા લેક્ચર્સમાં. શરૂઆત કરીએ ડાઇલેક્ટ્રિકની બાહ્ય ક્ષેત્રમાં વર્તણૂક. આકૃતિ તમને ક્લિયર છો? સુવાહક જોડે એની કમ્પેરિઝન કરી તો ડાઇલેક્ટ્રિક એટલે કેવા છે? અવાહક પદાર્થો છે, તેમાં મુક્ત ઇલેક્ટ્રોન હોતા નથી. ઓકે, ડાઇલેક્ટ્રિકમાં વિદ્યુતભારની ગતિ શક્ય નથી, કારણ કે વિદ્યુતભાર જ નથી, મુક્ત ઇલેક્ટ્રોન, તો એ ગતિ શક્ય નથી. પણ બાહ્ય વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં ડાઇલેક્ટ્રિકને મૂકવામાં આવે તો એના અણુઓને ખેંચીને કે પુનઃ ગોઠવણીથી, અણુઓને ખેંચીને કે પુનઃ ગોઠવણીથી ડાયપોલ ચાક માત્ર પ્રેરિત થાય. કેવી રીતે થાય છે એ હમણાં આપણને નેક્સ્ટ થિયરીમાં સમજણ પડશે. અને આ બધી જ આંતરિક ડાયપોલ ચાક માત્રાની સામૂહિક અસર ડાઇલેક્ટ્રિકની સપાટી પર ચોખ્ખા વિદ્યુતભાર રૂપે દેખાય છે. હમણાં જોયું, આમાં ઋણ અને અહીંયા ધન, અને આ વિદ્યુતભારો બાહ્ય વિદ્યુત ક્ષેત્રનો વિરોધ કરતું ક્ષેત્ર ઉત્પન્ન કરે, અને પરિણામી જે બાહ્ય ક્ષેત્ર હતું એ ઘટે છે. મેં ઉદાહરણ આપ્યું 2 ન્યૂટન પર કુલમ, આ તરફ હતું બાહ્ય વિદ્યુત ક્ષેત્ર, અને અંદર ઇનસાઇડ એ જો 0.5 ન્યૂટન પર કુલમ લઈએ તો પરિણામી કેટલું વધ્યું? 1.5 ન્યૂટન પર કુલમ, જે ઘટ્યું. પહેલાં હતું 2 ન્યૂટન પર કુલમ, હવે વિદ્યુત ક્ષેત્ર ઘટે છે. આનો જ ઉપયોગ વૈજ્ઞાનિકોએ કેપેસિટરમાં કર્યો, અને આ અસર ડાઇલેક્ટ્રિકના પ્રકાર પર આધારિત છે. મતલબ કે કેટલું વિદ્યુત ક્ષેત્ર ઘટાડવાની તીવ્રતા કોની કેટલી છે, તો એ ડાઇલેક્ટ્રિક કયા મટીરિયલનું બનેલું છે એના પર. પાણી માટે અલગ હોય, હાઇડ્રોજન માટે અલગ હોય, એટલે ધ્રુવીય અધ્રુવીય એના પ્રકાર છે. તો આ એક સામાન્ય પ્રશ્ન ડાઇલેક્ટ્રિકનો આપણો પૂરો થયો. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ, ડાઇલેક્ટ્રિક અને એના પ્રકાર. ડાઇલેક્ટ્રિક અને એના પ્રકાર. આ જે વાક્ય છે તમને અહીંયા ધ્યાનમાં આવશે કે ડાઇલેક્ટ્રિકના
પ્રકાર પર આધારિત છે એનું મૂલ્ય. તો ડાઇલેક્ટ્રિકના જનરલી બે પ્રકાર છે, ધ્રુવીય ડાઇલેક્ટ્રિક અને અધ્રુવીય ડાઇલેક્ટ્રિક, નોન પોલર અને પોલર ડાઇલેક્ટ્રિક. ઓકે, તો એનો તફાવત જેવું મેં લખ્યું છે તમે સેપરેટલી પણ લખી શકો. તો આજનો બીજો પ્રશ્ન ડાઇલેક્ટ્રિક સમજવા માટે, ડાઇલેક્ટ્રિક શું છે? અવાહક પદાર્થ છે, એના બે પ્રકાર, અધ્રુવીય, એને સમજીએ. એમાં શું છે? ધન અને ઋણ વિદ્યુતભારના કેન્દ્રો એક જ બિંદુએ સંપાત થયેલા હોય. વિદ્યાર્થી મિત્રો આકૃતિ જોઈએ એટલે તમને આઈડિયા આવી જશે. બાહ્ય વિદ્યુત ક્ષેત્ર હાજર નથી. ચલો E does not equal to 0. સોરી, E equal to 0. બાહ્ય વિદ્યુત ક્ષેત્ર હાજર નથી. E equal to 0. વિદ્યુત ક્ષેત્ર 0 છે આપેલા વિસ્તારમાં અને શું છે? ડાઇલેક્ટ્રિક મૂકેલો છે. ચલો, કયો ડાઇલેક્ટ્રિક છે? અધ્રુવીય. અધ્રુવીય ડાઇલેક્ટ્રિકની વ્યાખ્યા શું થઈ? જેના ધન અને ઋણ વિદ્યુતભારના કેન્દ્રો એક જ બિંદુએ સંપાત થયેલા હોય. બતાવી દઈએ, બે ત્રણ એના અણુઓ બતાવી દઈએ. ધન અને ઋણ વિદ્યુતભારના કેન્દ્રો એક જ બિંદુએ સંપાત થયેલા હોય અને એ વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં એટલે E0 હોય, વિદ્યુત ક્ષેત્ર હાજર નથી બાહ્ય, તો એ આવી રીતે પરિણામી ડાયપોલ મોમેન્ટ શું આને હશે? નહીં હોય. અને માટે એનો બીજો મુદ્દો તૈયાર થઈ ગયો. કાયમી ડાયપોલ મોમેન્ટ હોતી નથી. ડાયપોલ મોમેન્ટ તમે પ્રકરણ 1 માં ભણી ગયા. P બરાબર 2a × q, માઇનસ q અને પ્લસ q વચ્ચેનું અંતર 2a હોય અને માઇનસ q થી પ્લસ q તરફ એની દિશા હોતી હતી. આ પણ તમને યાદ છે. તો અહીંયા શું થશે એનું? ચલો, એની દિશા. હવે હા ને P કેટલો હોય? 0. P શા માટે 0 છે? ચલો, ધન વિદ્યુતભાર અને ઋણ વિદ્યુતભાર વચ્ચેનું અંતર અહીં કેટલું છે? 0. એટલે અંતરને હું અહીંયા સરળતા માટે d કહું, જે તમે પ્રકરણ 1 માં 2a લખતા હતા. એ d0 થયો તો P બરાબર 2a × q પરથી ના ખ્યાલ આવે તો તમને સૂત્ર લખજો. P બરાબર 2a એટલે d અને વિદ્યુતભાર એટલે q. ચલો, q × d પરથી પરિણામી ડાયપોલ મોમેન્ટ કેટલી હોય? 0. માટે લખ્યું છે કાયમી ડાયપોલ મોમેન્ટ હોતી નથી. અને એના ઉદાહરણ છે H2O2 N2 વગેરે જેવા અણુઓ. તો આ એનો ડાયાગ્રામ થયો. આની એક્ઝેક્ટ ઓપોઝિટ છે ધ્રુવીય ડાઇલેક્ટ્રિક. ધ્રુવીય ડાઇલેક્ટ્રિક કોને કહેવાય? તો ધન અને ઋણ વિદ્યુતભારના કેન્દ્રો એક જ બિંદુએ સંપાત થયેલા નથી. એક જ બિંદુએ સંપાત થયેલા નથી એટલે કેવા હોય? તો આપણે અહીંયા ડાયાગ્રામમાં જોઈએ કે એક જ બિંદુએ સંપાત થયેલા નથી તો કેવા હોય? આ ટાઈપના હોય, પ્લસ માઇનસ. રેન્ડમલી ગમે ત્યાં તમે આવી ડાયપોલ મોમેન્ટ મૂકી શકો. જો મેં 4 ડાયપોલ મોમેન્ટ સરળતા માટે બતાવી. 1 2 3 4 4 અણુઓ બતાવ્યા છે. કોના? HCl કે H2O ના. બરાબર. તો આ ધ્રુવીય ડાઇલેક્ટ્રિક કહેવાય કે જેમાં તમે જોઈ શકો છો ઋણ અને ધન વચ્ચે કંઈક અંતર છે, કંઈક પહેલેથી અંતર છે અને D0 નથી. બોલો, અહીંયા D0 નથી. આ વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં જ વાત ચાલે છે એટલે વિદ્યુત ક્ષેત્ર હાજર નથી. D0 નથી તો કંઈક અંતર બતાવે એટલે D does not equal to 0, તો P does not equal to 0. એટલે પરિણામી ડાયપોલ મોમેન્ટ જે છે એની કાયમી ડાયપોલ મોમેન્ટ હોય છે, જ્યારે અહીંયા કેવી હતી? 0 હતી. અને એના ઉદાહરણ શું છે? HCl, H2O વગેરેના અણુઓ. વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા દિશા પણ બતાવી શકો ઋણથી ધન તરફ. આમ એરો મારીને આ ટાઈપની પણ દિશા બતાવી શકો ઋણથી ધન તરફ અંદરની જગ્યાએ. બરાબર. તો આ બેઝિક વાત થઈ ધ્રુવીય ડાઇલેક્ટ્રિક અને અધ્રુવીય ડાઇલેક્ટ્રિક. તો ધ્રુવીભવન શું છે? તો આ બંનેને જ્યારે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકવામાં આવે તો થતી જે વર્તણૂક છે એ આપણને ધ્રુવીભવન તરફ દોરી જાય. તો આપણો નેક્સ્ટ ટોપિક છે ધ્રુવીભવન. સમાન વિદ્યુત ક્ષેત્રમાં અધ્રુવીય અણુનું ધ્રુવીભવન. બોલો, સમાન વિદ્યુત ક્ષેત્ર એટલે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં આપણે કોને મૂકીશું? યાદ કરો, અધ્રુવીય અણુ કોને કહેવાય? અધ્રુવીય અણુ એટલે અધ્રુવીય ડાઇલેક્ટ્રિકનો અણુ કોને કહેવાય? કે જેમાં પરિણામી ડાયપોલ મોમેન્ટ કેવી હતી? 0. હવે એ ડાયપોલ મોમેન્ટ એવી ગોઠવણી કરાવી કે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં એને મૂકીએ, જે શરૂઆતમાં જોયું કે જેથી કરીને આપણને કંઈક નેટ ડાયપોલ મોમેન્ટ મળે, પુનઃ ગોઠવણીથી મળે. તો એનો એક ડાયાગ્રામ દોરી, જે પહેલાં આપણે ભણ્યા વિદ્યુત ક્ષેત્રના હોય ત્યારે એનો ડાઇલેક્ટ્રિક આપણે દોરીએ તો કેવો હોય? ધન અને ઋણ વિદ્યુતભારના કેન્દ્રો અધ્રુવીય માટે કેવા હોય? એક જ બિંદુએ સંપાત થયેલા હોય. ધન અને ઋણ વિદ્યુતભારના કેન્દ્રો કેવા હોય? એક જ બિંદુએ સંપાત થયેલા હોય. અને જો એક જ બિંદુએ સંપાત થયેલા હોય તો એની પરિણામી ડાયપોલ મોમેન્ટ કેટલી હોય? 0. કેટલી હોય? 0. ક્લિયર? પરિણામી ડાયપોલ મોમેન્ટ કેટલી હોય? 0. વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને એક સમજણ માટે હું કહી દઉં કે જ્યારે ધ્રુવીય ડાઇલેક્ટ્રિક હોય તો એની P નોન ઝીરો છે. કોઈ એકની વાત કરું તો નોન ઝીરો, પણ દરેકની જો વાત કરીએ ને તો P નેટ કેટલું હોય છે? 0. કેમ P નેટ 0 હોય? કારણ કે એકબીજાની અસર એ લોકો શું કરે? નાબૂદ કરે છે. ઘણા બધા અણુઓ ભેગા થાય છે અને નેટ ડાયપોલ મોમેન્ટ કેટલી હોય? 0. મતલબ કે P1 + P2 + P3 + P4 = 0. તમે આવી રીતે સમજી શકો. P1 + P2 ચાર મેં અણુઓ બતાવ્યા + P3 + P4 = 0.
સિંગલની નોન ઝીરો પણ કુલ જોઈએ તો ઝીરો મળે છે. ઓકે, હવે પાછા આવીએ અધ્રુવીય અણુને બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકીશું તો શું થશે? ચલો, બાહ્ય વિદ્યુત ક્ષેત્રની વેલ્યુ E છે. ચોપડી મુજબ આપણે E લખીએ. તમે E બોલાવો તો પણ કોઈ વાંધો છે નહીં. તો આપણે આ ધન પ્લેટ છે, આ ઋણ પ્લેટ છે, બરાબર, એની વચ્ચે કે વિદ્યુત ક્ષેત્ર, સમાન વિદ્યુત ક્ષેત્ર આમ છે. હવે આપણે શું કર્યું છે, આ ત્રણ જે અણુઓ હતા એને અહીં મૂકીએ તો શું થશે? આને અનુરૂપ ધન અને ઋણ વિદ્યુતભારના કેન્દ્રો જે એક જ બિંદુએ સંપાત થયેલા કે કેવા થશે? બાહ્ય વિદ્યુત ક્ષેત્રના લીધે એના પર બળ લાગશે. આપણે યાદ કરો પ્રકરણ 1 ડાયપોલ પર પ્લસ q પર વિદ્યુત ક્ષેત્રની દિશામાં બળ લાગતું હતું, ઋણ વિદ્યુતભાર પર વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં બળ લાગતું હતું. સેમ કોન્સેપ્ટ અહીંયા લાગુ પડશે ધન વિદ્યુતભાર પર. આ ધનની વિરુદ્ધ બળ લાગશે એટલે અહીંયા કયો વિદ્યુતભાર આવશે? ઋણ, અને અહીંયા કયો આવશે? ધન. એટલે શું થયું? આ ધન થોડું જમણી બાજુ ખસશે, આ ઋણ થોડું ડાબી બાજુ ખસશે. એટલે આ પ્રમાણે ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થઈ. ચલો, એક્ઝેક્ટલી આનું આવું જ આવશે, ઋણ અને ધન. આ પ્રમાણે ડાયપોલ મોમેન્ટ પ્રેરિત થઈ અને આના માટે પણ ઋણ અને ધન વિદ્યુતભારો વચ્ચેનું અંતર જે પહેલા કેટલું હતું? 0. જોઈ લો તમે, જ્યારે બાહ્ય વિદ્યુત ક્ષેત્રનું હતું ત્યારે પરિણામી ડાયપોલ મોમેન્ટ કેમ 0 હતું? d0 હતું. d બરાબર 0 હતું. d0 હતું તો વિદ્યુત ડાયપોલ મોમેન્ટ 0 થઈ. અહીંયા વિદ્યુત ડાયપોલ મોમેન્ટ 0 નથી. d = 0 એટલે કઈ ડાયપોલ મોમેન્ટ ઉદ્ભવી. તમે જોઈ શકો ઋણ અને ધન વિદ્યુતભારના કેન્દ્રો વચ્ચેનું અંતર કંઈક દેખાય છે અને એ વિદ્યુતભાર બે જે વિદ્યુતભારો વચ્ચેનું કંઈક અંતર દેખાયું એના લીધે કંઈક ડાયપોલ મોમેન્ટ મળશે એટલે પુનઃ ગોઠવણી થઈ. એની કેવી થઈ? પુનઃ ગોઠવણી. તો આઈએ શું આકૃતિ શું કહે છે અને હવે જોઈએ. ચલો, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં એટલે બીજી આકૃતિ અધ્રુવીય અણુઓના ધન અને ઋણ વિદ્યુતભારો પર પરસ્પર વિરુદ્ધ દિશામાં સ્થાનાંતર પામે. ઓલરેડી હમણાં સમજ્યા. આ ધન હતું તો નજીક શું આવ્યું? ઋણ. અને આ ઋણ છે તો નજીક શું આવ્યું? ધન. બરાબર. જ્યારે અણુઓના ઘટક વિદ્યુતભારો પરનું બાહ્ય બળ, બરાબર, ધ્યાનથી જોજો, ઘટક વિદ્યુતભારો પરનું બાહ્ય બળ પુનઃસ્થાપક બળ જેટલું થાય ત્યારે સ્થાનાંતર અટકી જાય. જેમ કે આ અહીંયા આઈને અટકી ગયો અને આ પુનઃસ્થાપક બળ યાદ કરો. અણુઓને આપણે એની મૂળ સ્થિતિમાંથી વિચલન કરવા જઈએ ડાઇલેક્ટ્રિકના અણુઓને તો એ પોતાના ગુણધર્મ, કયો ગુણધર્મ? પુનઃસ્થાપક બળનો. એ પોતાના જે અણુઓ છે એ વિચલન કરવા દેશે નહીં. પણ જ્યાં સુધી બાહ્ય બળ અને પુનઃસ્થાપક બળ સરખું થશે ત્યાં સુધી આ સ્થાનાંતર થશે, પછી અટકી જશે. સ્થાનાંતર થયું, d0 હતું જે નોન ઝીરો થયું. આમ આવા અણુઓમાં પ્રેરિત થઈ આપણે પહેલા નહોતી કોઈ ઘટનાથી લાગે એટલે પ્રેરિત થઈ. પ્રેરિત ડાયપોલ ચાર્જ ઉદ્ભવે છે. આમ બાહ્ય ક્ષેત્ર વડે, બાહ્ય વિદ્યુત ક્ષેત્ર વડે ડાઇલેક્ટ્રિકનું શું થયું? ધ્રુવીભવન થયું તેમ કહેવાય. અથવા બાહ્ય વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં ડાઇલેક્ટ્રિક ધ્રુવીભૂત થયો તેમ કહેવાય. બીજી એક વ્યાખ્યા તમારી ટેક્સ્ટબુકમાં આપી છે રેખીય સમદિગ્ધર્મી ડાઇલેક્ટ્રિક. તો એનો અર્થ શું થાય? બાહ્ય ક્ષેત્રમાં મૂકેલા અધ્રુવીય અણુમાં જ્યારે પ્રેરિત ડાયપોલ ચાર્જ માત્ર વિદ્યુત ક્ષેત્રની દિશામાં હોય, પ્રેરિત ડાયપોલ ચાર્જ માત્ર વિદ્યુત ક્ષેત્રની દિશામાં બોલે છે. જોઈ લો તમે, ઋણથી ધન તરફ વિદ્યુત ક્ષેત્રની દિશા, ઋણથી ધન તરફ ડાયપોલ મોમેન્ટની દિશા હોય તો આ ડાયપોલ મોમેન્ટની દિશા થઈ અને આ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર છે માટે એવું લખ્યું છે. અને ક્ષેત્રની તીવ્રતાના સમપ્રમાણમાં હોય તો તેને રેખીય સમદિગ્ધર્મી ડાઇલેક્ટ્રિક તરીકે ઓળખવામાં આવે. એને આવું લખાય. વિદ્યાર્થી મિત્રો, ડાયપોલ મોમેન્ટ p સદિશ રાશિ વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા e ના સમપ્રમાણમાં હોય તો ટેક્સ્ટબુકની બાજુ છે. હવે તમે અહીં સુધી લખી શકો. આ છે એક્સ્ટ્રા જે બુકસ્ટેટમાં પણ પૂછેલું. ચલો, સપ્રમાણતાની નિશાની કાઢી કોઈ અચળાંક મૂકીએ તો આલ્ફાને કહેવાય અણુની ધ્રુવીયતા. શું કહેવાય? અણુની ધ્રુવીયતા. અને ઈને કહેવાય વિદ્યુત ક્ષેત્ર. ઈને શું કહેવાય? વિદ્યુત ક્ષેત્ર. ચલો, આલ્ફાનું એકમ બનાવીએ. આલ્ફાનું એકમ શું થાય? તો p/e થાય. p એટલે કુલમ્બ ઇન્ટુ મીટર. ડાયપોલ મોમેન્ટ છે અને વિદ્યુત ક્ષેત્ર છે ન્યૂટન પર કુલમ્બ. ન્યૂટન પર કુલમ્બ. છેદનો છેદ અંશમાં જાય કુલમ્બ સ્ક્વેર ઇન્ટુ મીટર પર ન્યૂટન. બધાને તમને પરિમાણ આવડે છે તો તમે આલ્ફાનો એકમ પરથી એનું પારિમાણિક સૂત્ર શોધી શકો. ભૂતકાળમાં આ એક્સ્ટ્રા છે, કદાચ જ તમને પૂછાય પણ તમને જાણ હોવી જોઈએ કે આલ્ફા છે એ અણુની ધ્રુવીયતા છે. અણુની શું છે? ધ્રુવીયતા, જેનો એકમ છે કુલમ્બ સ્ક્વેર ઇન્ટુ મીટર પર ન્યૂટન. ચલો આગળ વધીએ. હમણાં આપણે જોયું ધ્રુવીય ડાઇલેક્ટ્રિક, અધ્રુવીય ડાઇલેક્ટ્રિક. અધ્રુવીય ડાઇલેક્ટ્રિકની પરિણામી ડાયપોલ મોમેન્ટ શૂન્ય હોય છે, જેને બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં મૂકતા એ ધ્રુવીભૂત થઈ
વર્તુળ કેવી છે, ધ્રુવીભવન કેવી રીતે થાય છે એ જોવાનું છે. ધ્રુવીભવનને અંગ્રેજીમાં પોલરાઇઝેશન કહેવાય. ઘણીવાર ઈ સંજ્ઞા વાપરે છે. તો વિદ્યાર્થી મિત્રો ડાયાગ્રામ જોઈએ. વિદ્યુત ક્ષેત્રની ગેરહાજરીમાં જ્યારે કયો ડાઇલેક્ટ્રિક મૂકીએ છીએ, ધ્રુવીયની વ્યાખ્યા યાદ કરો. ધન અને ઋણ વિદ્યુત ભારો વચ્ચેનું કંઈક અંતર હશે, માઇનસ પ્લસ માઇનસ રેન્ડમલી આપણે 3-4 બતાવી દઈએ. તો તમે જોઈ શકો કે ચારેય મેં અણુઓની ડાયપોલ મોમેન્ટ બતાવી છે, જેની દિશા ઋણથી ધન તરફ હોય, પણ તમે જો અસ્વ્યસ્ત ગોઠવેલી છે. હું આની દિશા બતાવું તો આ તરફ થશે, પહેલાની, બીજાની બતાવું તો આમ થશે, ત્રીજાની બતાવીશ સરળતા માટે આમ થશે, ચોથાની બતાવીશ તો ઋણથી ધન આમ. તો આ ઇન્ડિવિજ્યુઅલ જોઈએ તો 0 નથી. કોઈ એક અણુની ડાયપોલ મોમેન્ટ કહું તો એ 0 નથી, કારણ કે બે વચ્ચેનું કંઈક અંતર છે. પણ આ દરેકનો જો આપણે સરવાળો કરીએ પરિણામી તો શું થાય? P1 P2 P3 P4. આ એક અણુની ડાયપોલ મોમેન્ટ, બીજા, ત્રીજા, ચોથા. તો એવા અસંખ્ય અણુઓ હોય આપેલા ડાઇલેક્ટ્રિકમાં, ધ્રુવીય ડાઇલેક્ટ્રિકમાં, પરિણામી કેટલી મળશે? 0. શા માટે 0 મળે? એકબીજાની અસર નાબૂદ કરતા હોય એટલે. અને તમને ખબર છે ધોરણ 11માં તમે ભણી ગયા, દરેક અણુ પોતાના ઓરડાના તાપમાનને અનુરૂપ પોતાના મધ્યમાંક સ્થાનની આસપાસ શું કરતા હોય? દોલનો કરતા હોય. ઓકે, તો આ વર્તુળ થઈ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર ન હોય ત્યારે. ચલો હવે ક્ષેત્ર હોય ત્યારે વધારે સમજણ આવે એટલા માટે આપણે બંને લઈએ છીએ. ચલો બાહ્ય વિદ્યુત ક્ષેત્ર હમણાં જોઈ જ્યારે ધનથી ઋણ તરફનું હોય, બરાબર. વચ્ચે સમાન વિદ્યુત ક્ષેત્ર છે, તમે દૂર હોય તો જોઈ શકો, બરાબર. ધનથી ઋણ તરફ સમાન વિદ્યુત ક્ષેત્ર આમ છે, બરાબર. હવે આ ડાઇલેક્ટ્રિકને અહીંયા મૂકી દીધું. પહેલા વિદ્યુત ક્ષેત્ર 0 હતું, હવે કંઈક વિદ્યુત ક્ષેત્ર આપીએ છીએ. તો આ જે ડાયપોલ પર શું લાગશે? યાદ કરો, ડાયપોલ પર બળ લાગે, ટોર્ક લાગે. બળ કેટલું હોય? 0, કારણ કે ધન વિદ્યુત ભાર, ઋણ વિદ્યુત ભાર, પરિણામી બળ કેટલું? 0. પણ ટોર્ક લાગે, પ્રકરણ 1 માં ભણી ગયા, Pe sin θ મુજબ કંઈક ટોર્ક લાગે. અને ટોર્કના લીધે જે ડાયપોલ મોમેન્ટ અસ્વ્યસ્ત હતી ને, આમ હતી ને, એ વિદ્યુત ક્ષેત્રને સમાંતર થવાનો ટ્રાય કરે. વિદ્યુત ક્ષેત્ર ધનથી ઋણ તરફ આ તરફ છે, એટલે એ ડાયપોલ મોમેન્ટ, એ અણુની ડાયપોલ મોમેન્ટ બને ત્યાં સુધી બાહ્ય ક્ષેત્રને સમાંતર બનવાનો પ્રયત્ન કરે. કોના લીધે? ટોર્કના લીધે. કોના લીધે? ટોર્કના લીધે. ચલો 4 ડાયપોલ મોમેન્ટ બતાવી છે, બધી થશે નહીં પણ ઘણી ખરી 4 છે, તેમાંથી આપણે એકાદ બે બતાવી દઈએ કે જે બાહ્ય ક્ષેત્રને સમાંતર થવાનો ટ્રાય કરે. બધી થશે નહીં, પણ તમે એ જોઈ શકો કે ઋણ વિદ્યુતભાર અને ધન વિદ્યુતભાર એ પરસ્પર વિરુદ્ધ જગ્યાએ એકઠા થયેલા જોવા મળે. અહીંયા એવું નહોતું. બાહ્ય વિદ્યુત ક્ષેત્રની હાજરીમાં જેવું આ ડાઇલેક્ટ્રિક મૂકતા એ ડાઇલેક્ટ્રિકના ડાયપોલ જે છે, નાની અણુકીય ડાયપોલ છે, એ ડાયપોલ મોમેન્ટ પર ટોર્ક લાગે છે. ટોર્કના લીધે એ બાહ્ય વિદ્યુત ક્ષેત્રને સમાંતર થવાનો પ્રયત્ન કરે. આ એ બાહ્ય વિદ્યુત ક્ષેત્ર છે, બરાબર. તો દરેક અણુકીય ડાયપોલ મોમેન્ટ એક્ઝેક્ટલી સમાંતર થતી નથી. સમાંતર ક્યારે થશે એ એનસીઆરટીમાં આપી નથી, પણ આપણે એને ડિટેલપૂર્વક જોઈશું. તો આવો એનું હવે સ્ટેટમેન્ટ તમે કેવી રીતે લખી શકો? તો ધ્રુવીય ડાઇલેક્ટ્રિક છે, એટલે કે આવા અણુઓની કાયમી ડાયપોલ મોમેન્ટ 0 હોય. ઘણી વખત પ્રશ્ન જોઈને, આ વાક્ય જોઈને ઘણાને એવું લાગે ભૂલ છે. ના, ભૂલ નથી. પરિણામી કીધું છે. કાયમી ડાયપોલ મોમેન્ટ પરિણામી કેટલી છે? 0. તો આવા અણુઓની કાયમી ડાયપોલ મોમેન્ટ 0 હોય છે. પરિણામી કાયમી ડાયપોલ મોમેન્ટ એવું શબ્દ એડ કરી પરિણામી 0 હોય છે. ઇન્ડિવિજ્યુઅલ 0 હોતી નથી. શું કારણ છે? તો યાદ કરો, ધોરણ 11 દરેક અણુ પોતાના મધ્યમાં સ્થાનની આસપાસ શું કરે? દોલનો કરે. તો ઉષ્મીય ગતિના લીધે ડાયપોલ મોમેન્ટ અસ્વ્યસ્ત ગતિ કરે. ડાયપોલ મોમેન્ટ એટલે એકની દિશા આ હતી તો બીજાની આ હતી, ત્રીજાની કોઈક આ હતી. ગમે તે દિશામાં ઋણથી ધન તરફ ડાયપોલ મોમેન્ટ હોય એટલે અસ્વ્યસ્ત ગતિ કરે, અને એના લીધે કુલ ડાયપોલ મોમેન્ટ કેટલી થાય? 0. કુલ ડાયપોલ મોમેન્ટ કેટલી થાય? 0. આ સાઈડમાં જે બતાવ્યું છે એ પરથી. ઓકે, હવે જ્યારે આવા ડાઇલેક્ટ્રિકને બાહ્ય વિદ્યુત ક્ષેત્ર લગાડવામાં આવે ત્યારે શું થાય? વ્યક્તિગત ડાયપોલ ચાર માત્રાઓ ક્ષેત્રને સમાંતર બનવાનો પ્રયત્ન કરે. કોના લીધે? યાદ કરો, પ્રકરણ 1 ટોર્ક. હમણાં સમજાવ્યું, ટોર્કના લીધે ટાઉ બરાબર Pe sin θ. એનું સૂત્ર શું છે? ટાઉ બરાબર Pe sin θ. તમારી સમજણ માટે લખ્યું. P વિદ્યુતીય ડાયપોલ મોમેન્ટ અને E આપેલ વિદ્યુત ક્ષેત્ર. θ એ P અને E વચ્ચેનો ખૂણો છે.
અને માટે બધી ડાયપોલ ચાર્જ માત્રાનો સરવાળો કરીએ તો તમે દરેકે દરેક ડાયપોલ મોમેન્ટ ચાર્જ માત્રાનો સરવાળો કેમ તો બધાની દિશા એક જ તરફ આવી એક જ દિશામાં હોય તો સીધો સરવાળો થઈ શકે કરતા એક ક્ષેત્રની દિશામાં ચોખ્ખી ડાયપોલ મોમેન્ટ મળે એટલે કે આવા ડાયઇલેક્ટ્રિક ધ્રુવીય અણુઓનું ધ્રુવીભવન થયું એટલે આ ધ્રુવીય જે ડાયઇલેક્ટ્રિક હતું એ પોલરાઇઝ થયું એમ કહેવાય એનું ધ્રુવીભવન થયું એમ કહેવાય વિદ્યાર્થી મિત્રો સંતુલન વિચારીએ અહીંયા બધી અણુકીય ડાયપોલ મોમેન્ટ એક્ઝેક્ટલી સમાંતર નથી એક્ઝેક્ટલી સમાંતર બનવા માટે એક શરતનું પાલન થવું જોઈએ સંતુલન થવા માટે યાદ કરો એવરેજ કાઇનેટિક એનર્જી દરેકે દરેક અણુકીય ડાયપોલ મોમેન્ટની કે સ્થિતિ ઊર્જા u જેટલી હોય છે કારણ કે આપણે ભણી ગયા તમે આ પ્રકરણમાં ભણી ગયા કે બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલની સ્થિતિ ઊર્જા u = -p.E પણ એ u નું આપણે મૂલ્ય લઈએ તો શું આવે સદિશ p ડોટ સદિશ એકચ્યુઅલી સૂત્ર માઈનસ છે પણ એનું મૂલ્ય લખીએ છીએ ચલો યાદ કરો એવરેજ કાઇનેટિક એનર્જી પ્રકરણ ધોરણ 11 વાયુનો ગતિવાદ તમે ભણ્યા છો 3/2 kBT જ્યાં kB એ બોલ્ટ્ઝમેનનો અચળાંક છે જેની અત્યારે મૂલ્યની જરૂર નથી પણ મૂલ્ય તમને યાદ હોવું જોઈએ 1.38 × 10⁻23 જૂલ પર મોલ ઇન્ટુ કેલ્વિન તો તાપમાન પર કોના પર આધારિત છે તાપમાન પર તો 3/2 kBT પોટેન્શિયલ એનર્જી થશે ત્યારે આ બધી અણુકીય ડાયપોલ મોમેન્ટ બાહ્ય વિદ્યુત ક્ષેત્રને સમાંતર થઈ જશે તો વ્યવહારમાં આ શક્ય નથી પણ એક આદર્શ પરિસ્થિતિ વિચારીએ તો શું થાય વિદ્યાર્થી મિત્રો આદર્શ પરિસ્થિતિ આ તમારી જાણકારી માટે છે આ થિયરી વધારે સમજાય એટલા માટે આ તમે લખી શકો તો આદર્શ પરિસ્થિતિ એટલે તમને ખ્યાલ છે બને એટલું તાપમાન વધે એમ શું થાય દોલનો વધે અણુના દોલનો વધે અને દોલનો વધવાના લીધે એની વધારે અસ્તવ્યસ્ત ગોઠવાય તો આવું ન બને અને દોલનો ઓછા કરવા હોય તો શું કરવું પડશે T0 લેવો પડશે 0 કેલ્વિન આપણને ખબર છે ટીનો એકમ એસઆઈ એકમ શું છે કેલ્વિન 0 કેલ્વિન તો કંઈક નામ આપ્યું નિરપેક્ષ શૂન્ય તાપમાન પણ જે પરિસ્થિતિ શક્ય નથી નિરપેક્ષ શૂન્ય તાપમાને શું થશે જે બધી જ ધ્રુવીય ડાયપોલ મોમેન્ટ છે ધ્રુવીય અણુઓ છે એની બધી જ ડાયપોલ મોમેન્ટ બાહ્ય ક્ષેત્રને સમાંતર ગોઠવાશે પણ આદર્શ પરિસ્થિતિ એટલે નિરપેક્ષ શૂન્ય તાપમાન હશે ત્યારે છે